હેલો ફ્રેન્ડ, આજે આપણે ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણના અમુક ટોપિક વિશેની માટેના ઓથેન્ટિક બુક છે, જીસીઆરટીની બુક છે, ધોરણ 7થી લઈને 10 સુધીની બુક વિશેની માહિતી તમને આજ જણાવી દઉં. આ ગુજરાત એક્ઝામની કોઈ પણ ક્લાસ 3ની એક્ઝામ હોય કે જીપીએસસીની એક્ઝામ હોય, હવે જીપીએસસીની એક્ઝામમાં પણ સાહિત્ય પૂછાતું હોય છે, અને ક્લાસ 3ની એક્ઝામમાં બિનસીસી એટલે ક્લાર્ક હોય, હેડ ક્લાર્ક હોય કે કોઈ પણ ક્લાસ 3ની એક્ઝામ હોય, તેના માટે આ બુક તમારે ખાસ ગુજરાતી સાહિત્ય માટે તો કરવી જરૂરી જ છે. ઘણી વખત બેઠા ક્વેશ્ચન આમાંથી આવતા હોય છે, જેમ કે આ તો ગુજરાતી ધોરણ 7ની ટેક્સ્ટ બુક છે. અહીંયા તમને વિડીયો બનાવવાની છે તો કે તમને ટેક્સ્ટ બુક વિશે માહિતી મળે, અને તમારે કઈ ઓથેન્ટિક બુકમાંથી તમારે કોઈ પણ પ્રકાશની બુક ન લ્યો તો પણ તમારે ચાલે, કે આ એટલી બુક તમારે કરવાની જરૂર છે. જેમ કે આ ધોરણ 7ની સીસીઆરટીની ટેક્સ્ટ બુક છે. અહીંયા આ બધા જે ટોપિક હોય, જેમ કે ઘણી વખત આ બેઠા બેઠા પાઠના યુનિટના ક્રમ અથવા લેખકો તેને પૂછતા હોય છે, એવી રીતના ક્વેશ્ચન આવતા હોય છે, અને આમાંથી શબ્દ ભંડોળને પણ સારું એવું મળતું હોય. જેમ કે અહીંયા એક તમને ચેપ્ટર બતાવ્યું, જેમ કે અહીંયા એક કવિતા આપેલી છે, તેમાં એનો ધ્રુવ ભટ્ટ લેખક છે, અને આ એની માહિતી આપેલી છે લેખકની, તે પણ એક કરવાની જરૂર છે. અને અહીંયા શબ્દ સમજૂતી આપેલી હોય છે, ભાષા સંસ્થા આપેલી હોય છે, અને આવી રીતના શબ્દો આપેલા હોય છે. આવી રીતના દરેક યુનિટમાં આપેલું હોય છે, એટલે આ બધું તમારે રીડ કરવાની જરૂર છે. એવી રીતના ધોરણ 8ની આ ગુજરાતીની ટેક્સ્ટ બુક છે. અહીંયા પણ એવી રીતના સારા બધા ટોપિક આપેલા છે. ઇન્ડેક્સ તમને બતાવ્યું એટલે તમને ખ્યાલ આવે કે કઈ ટેક્સ્ટ બુક છે. આ નવી ટેક્સ્ટ બુક છે, હમણાં તાજેતરમાં આવેલી. અહીંયા ઘણી વખત આ ચૂંટણી બેઠા ક્વેશ્ચન આમાંથી વિદ્યાર્થીની પૂછાયેલી છે, શિવાલયની પૂછાયેલી છે, ઘણી વખત આમાં પૂછાતી હોય છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો બધી મેગેઝીન વિશેની બધી માહિતી આપેલી છે. એવી રીતના ગુજરાતી ભાષાની ધોરણ 9ની ટેક્સ્ટ બુક અને જીસીઆરટીની આ ધોરણ 9 અને 10ની તમારે ખાસ કરવાની જરૂર છે, કારણ કે આમાંથી ક્વેશ્ચન આવતા હોય છે. આ ધોરણ 9ની ટેક્સ્ટ બુક છે, અને આવી રીતના ધોરણ 10ની ટેક્સ્ટ બુક છે, જે અહીંયા તમને બતાવી દઉં. ધોરણ 9-10ની તો તમારે ખાસ કરવાની જરૂર છે. અહીંયા હું તમને એક બતાવી દઉં, જેમ કે આમાં વૈષ્ણવ ભજન લખેલું છે, નરસિંહ મહેતા દ્વારા પદ છે આ, અને નરસિંહ મહેતા વિશેની બધી માહિતી આપેલી છે, અને અહીંયા એવી રીતના સમજૂતીની વિવર્તન આપેલી છે. અહીંયા વિરુદ્ધાર્થી શબ્દો, તળપદા શબ્દો અને રૂઢિપ્રયોગ એવી રીતના બધા ટોપિક આમાં કવર થાય છે. આવી રીતના એક આ ધોરણ 7 થી લઈને 10 સુધીની જીસીઆરટીની ટેક્સ્ટ બુક હતી ગુજરાતી સાહિત્ય માટેની. જો તમને વિડીયો સારો લાગ્યો શેર કરવા વિનંતી, અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો, અને તમારા મિત્રોને પણ આ ચેનલ શેર કરજો, જેથી કરીને તમને પણ આની માહિતી મળતી રહે. થેન્ક યુ.